હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ ગીતા ફૂડ વિથ ફેમિલી. તો આજે આપણે બનાવીશું સાબુદાણાના ગોટા. તો સાબુદાણા પલાળવાની ઝંઝટ વગર અને બટેકાને બાફવાની પણ જરૂર નથી. તો આપણે અહીંયા સાબુદાણા ગોટા બનાવીશું. તમે સાબુદાણા વડા તો ઘણીવાર ખાધા હશે, પણ આજે એક નવી જ રેસીપી બનાવીશું. તો સૌથી પહેલાં અહીંયા હું લઈ લઈશ સાબુદાણા 1 કપ, આદુ મરચાં 1 કપ, કટ કરેલા ધાણા 1 કપ અને ખાંડ અને નમક સ્વાદ અનુસાર. તો અહીંયા મેં એક મોટું બટેકું લીધું છે, શેકેલા સિંગદાણા અને 1 લીંબુનો રસ. તો સિંગદાણા છે આપણે શેકેલા લેવાના છે. આટલી વસ્તુ જોશે આપણે સાબુદાણા વડા બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે મિક્સર જાર લઈશું અને એની અંદર સિંગદાણાનો જે શેકેલા છે એને આપણે ક્રશ કરી અને ભૂક્કો બનાવી લઈશું. તો સૌથી પહેલાં સિંગદાણાનો આપણે જે પાવડર બનાવ્યો છે, એકદમ પાવડર નથી કરવાનો, પણ અધકચરા રાખીશું. ત્યાર પછી આપણે એ જ કપમાં સાબુદાણાને ક્રશ કરી લઈશું. તો સાબુદાણા છે એ એકદમ પાવડર નહીં થાય, પણ આપણે ટ્રાય કરીશું કે પાવડર થઈ જાય. તો પાવડર બની ગયો છે ફ્રેન્ડ્સ. તો હવે હું એની અંદર આદુ મરચાંને અધકચરા ક્રશ કરી લઈશ. અને હવે એક બટેકું લીધું છે, એની છાલ ઉતારી અને આપણે એને ઝીણા ઝીણા કટ કરી લેવાના છે. એને પણ આપણે મિક્સર જારમાં જ પીસવાનું છે. તો હું અહીંયા એને નાના નાના ટુકડા કરી લઈશ. ત્યાર પછી આપણે એને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, સાબુદાણાના જે ગોટા છે એ ખૂબ જ ટેસ્ટી બનશે અને ફક્ત 10 મિનિટમાં બની જશે. તો હું અહીંયા પહેલાં પાણી એડ નથી કરતી. પહેલાં આપણે અધકચરા એને ક્રશ કરીશું, પછી જ એની અંદર થોડુંક એવું પાણી આપણે એડ કરીશું, જેથી કરીને એકદમ ક્રશ થઈ જાય. તો મેં થોડુંક એવું પાણી એડ કરી અને હવે આપણે એને પીસી લઈશું ફરીથી. તો અહીંયા એકદમ એક રસ થઈ ગયો છે બટેકા. તમને આખા બટેકા નહીં જોવા મળે. તો હવે હું એક બાઉલ લઈશ મોટું. એની અંદર જે આપણે સાબુદાણાનો પાવડર કર્યો છે એ એડ કરીશું. ત્યાર પછી આપણે એમાં એડ કરીશું જે બટાકાનો રસ કરીને રાખ્યો છે એ. ત્યારબાદ સિંગદાણાનો ભૂક્કો. ત્યાર પછી આપણે એડ કરીશું આદુ મરચાંની પેસ્ટ. પછી આપણે એડ કરીશું ખાંડ. અહીંયા થોડીક એવી ખાંડ એડ કરશો તો સરસ ટેસ્ટ આવશે એનો. પછી સ્વાદ અનુસાર નમક. ત્યાર પછી આપણે એડ કરીશું લીંબુનો રસ અને પછી લીલા ફ્રેશ ધાણા. તો ફ્રેન્ડ્સ, તમે આટલા પાવડરથી 15થી 20 જેટલા સાબુદાણા ગોટા બનાવી શકશો ને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. તો સૌથી પહેલાં આપણે એને હું હાથની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈશ અને ત્યાર પછી આપણે ચેક કરીશું કે એમાં પાણીની જરૂર છે. તો આપણે એમાં થોડુંક એવું પાણી એડ કરીશું. તો તમે થોડુંક એવું પાણી એડ કરી શકો છો, પરંતુ આપણે વધારે પાણી એડ નથી કરવાનું. જરૂર પ્રમાણે જ પાણી એડ કરીશું, કારણ કે પછી એકદમ આપણું જે મિશ્રણ એ સોફ્ટ થઈ જશે તો સાબુદાણા ગોટા સરસ નહીં બને, એની અંદર તેલ રહેશે. તો હવે આપણે એને સરસ રીતે એક સેટ કરી અને 10 મિનિટ માટે સાઈડ પર ઢાંકીને મૂકી દઈશું, જેથી કરીને આપણો જે સાબુદાણાનો પાવડર છે એ સરસ રીતે પલળી જાય. ત્યાર પછી આપણે હવે હું એને ગોટા બનાવવા માટે આપણું જે બેટર છે એ રેડી છે. તો એને આપણે નાના નાના ગોટા બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, હાથની મદદથી હું એને સરસ રીતે આવી રીતે રાઉન્ડ શેપમાં ગોટા બનાવી લઈશ. જો તમને વધારે કડક લાગતું હોય તો તમે થોડુંક પાણી એડ કરી શકો છો, અને સોફ્ટ લાગતું હોય તો એને 5 મિનિટ વધારે પલળવા દેવું, જેથી કરીને આપણું મિશ્રણ છે એ સરસ રીતે કડક થઈ જાય. જે ગોટા બનાવવાના છે આવી રીતના આપણે બનાવવાના છે. તો મેં અહીંયા સરસ રીતે બધા જ ગોટા બનાવી લીધા છે. 15થી 20 જેટલા નંગ બન્યા છે ફ્રેન્ડ્સ. જો તમારે એને ગોટા ન બનાવવા હોય અને વડા બનાવવા હોય તો તમે એને આવી રીતના શેપ આપી અને સરસ રીતે વડા બનાવી શકો છો. તો મેં અહીંયા વડા નથી બનાવ્યા,
ગોટા બનાવ્યા છે સાબુદાણાના. તો ગોટા પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. સાબુદાણા વડા કરતાં પણ આનો સ્વાદ ખૂબ જ સરસ આવશે ફ્રેન્ડ્સ. તો હવે આપણે એને તેલમાં તળી લેવાના છે. મેં અહીંયા તેલ પહેલેથી જ ગરમ કરવા રાખી દીધું છે. તો હું ચેક કરી લઈશ આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હું હવે એક પછી એક સાબુદાણા એમાં જે ગોટા આપણે બનાવીને રાખ્યા છે એડ કરીશું. તો હું ધીમે ધીમે 8 થી 10 નંગ જેટલા ગોટા એની અંદર એડ કરીશ. તો ફ્રેન્ડ્સ, આ બધી પ્રોસેસ એકદમ સોફ્ટ હાથે અને ધીમે ધીમે કરવાની છે, નહીંતર આપણા જે ગોટા છે એ તેલની અંદર ફાટી જશે. પણ આપણે ધીમે ધીમે આ પ્રોસેસ કરીશું. અને તેલની જે આપણી ગેસની ફ્લેમ છે એ એકદમ મીડિયમ નહીં રાખીએ, સ્લો પણ નહીં રાખીએ. અત્યારે થોડીક હાઈ રાખીશું, પછી આપણે એને મીડિયમ કરીશું. અને 2 મિનિટ જેવું થાય પછી જ આપણે આ ગોટાને પલટાવીશું, નહીંતર એ તેલની અંદર ફાટી જશે. તો આપણે ઉતાવળ નથી કરવાની. 2 મિનિટ જેવું થાય પછી આપણે એને પલટાવીશું. આપણને એવું લાગશે કે આપણા ગોટા એકબીજા સાથે ચીપકી જશે, પરંતુ તેલ ગરમ હશે એટલે એ ચીપકશે નહીં. અને એને બનતા તમારે 3 થી 4 મિનિટ જેવું લાગશે. તો આપણે ગેસની ફ્લેમ જે છે એ હવે મીડિયમ કરીશું અને મીડિયમ ફ્લેમમાં જ આપણે એને તળવા દઈશું. તો ફ્રેન્ડ્સ, ધીમે ધીમે એનો કલર જે છે એ ચેન્જ થતો જશે. તો આપણે એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને તળવાના છે. તો અત્યારે હજી એનો કલર બરાબર આવ્યો નથી. હું એને ઉપર નીચે પલટાવી લઈશ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ગોટા અહીંયા બનીને તૈયાર છે. એનો કલર પણ આવી ગયો છે. આપણે એકદમ ગોલ્ડન બ્રાઉન નથી કરવાના, મીડિયમ રાખીશું. તો હવે હું એને એક ટિશ્યુ પેપરમાં આપણા ગોટાને કાઢી લઈશ. તો ફ્રેન્ડ્સ, આવી જ રીતે આપણે બીજા બધા ગોટા બનાવવાના છે. તો ખૂબ જ સરસ અને ક્રિસ્પી આપણા સાબુદાણા ગોટા બનીને રેડી છે. તો હું અહીંયા બીજા ગોટા પણ બનાવી લઈશ. સેમ પ્રોસેસથી આપણે 8 થી 10 ગોટા એકસાથે બનાવી શકીશું, તેલમાં તળી શકીશું ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો અહીંયા આપણા બધા જ ગોટા બનીને રેડી છે. ખૂબ જ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બન્યા છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે ફ્રેન્ડ્સ. તો હું તમને એક બાઉલમાં સર્વ કરીને બતાવીશ. તમે જોઈ શકો છો ખૂબ જ ક્રિસ્પી બન્યા છે અને અંદરથી એકદમ સોફ્ટ છે. તો હવે તમને હું એને દહીંની સાથે સર્વ કરીશ. દહીંની અંદર લીલા ધાણા અને જે ધાણા પાવડર આવે છે એ એડ કરીશું. તો તમે જોઈ શકો છો ઠંડુ ઠંડુ દહીં અને ગરમા ગરમ સાબુદાણાના ગોટા બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તમે ઉપવાસમાં આ ગોટા ખાઈ શકો છો. તમે ખૂબ જ ટેસ્ટી લાગશે અને બિલકુલ તેલ નહીં લાગે અંદરથી. તો હું તમને એક તોડીને બતાવીશ. જોઈ શકો છો ઉપરથી એકદમ સોફ્ટ છે અંદરથી અને ઉપરથી ક્રિસ્પી છે. તો તમે એને દહીંની ચટણી સાથે ખાઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આવી જ બીજા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.